द्रावणों में प्रक्रियाओं रिएक्शंस इन सॉल्यूशन। सब्सक्राइब नाउ एंड प्रेस द बेल आइकन, नेवर मिस एन अपडेट। नमस्ते मित्रों, आपणे आजे जोईशुं द्रावणों में प्रक्रियाओं। तो एना माटे आपणे पहेला ए समझवुं जरूरी छे द्रावण एटले शुं। तो द्रावण ए मुख्यत्वे बे भागों में विभाजित थई शके, द्रावक अने द्राव्य। तो द्रावक अने द्राव्य ने कई रीतना अलग पाड़ी शकाय? तो द्रावण में जेनुं प्रमाण वधारे होय एने आपणे द्रावक तरीके ओळखीए छीए, अने जेनुं प्रमाण ओछुं होय एने आपणे द्राव्य तरीके ओळखीए छीए। तो ये आपणे उदाहरणनी मददथी समजवानो प्रयत्न करीशुं। अहींया आपणे जोई शकीए छीए कोई एक द्रावण में 98 ग्राम H2SO4 अने 54 ग्राम H2O छे। तो आमां द्रावक अने द्राव्य कई रीतना शोधी शकाय? तो शुं आपेलुं छे, मोलना स्वरूपमां आ जे व्याख्यायित करवामां आवे छे द्रावक अने द्राव्य ए कया स्वरूपमां व्याख्यायित करवामां आवे छे, मोलना स्वरूपमां। तो अहींया आ रीतना भूल थती होय छे मित्रों आपणी। आપણને જોતા એવું લાગે છે 98 ગ્રામ જે દળ આપેલું છે H2SO4નું, કે જેને આપણે દ્રાવક તરીકે લઈ લઈએ છીએ, પણ હકીકતમાં આપણે શું જોવાનું છે? મોલ। તો આપણે પહેલાં શું શોધવું પડશે? મોલ શોધવા પડશે। તો મોલ કઈ રીતના શોધવાય આપણે આગળના વિડીયો લેક્ચરમાં તમે જોયેલું જ છે। મોલ H2SO4 ના મોલ કેટલા થશે? આપેલ દળ ના છેદમાં મોલર દળ। તો કેટલું દળ આપેલું છે મિત્રો? 98 ગ્રામ। મોલર દળ કેટલું થશે? H2 2S 32, ઓક્સિજન 64, 98 ના છેદમાં 98 એટલે કે 1 મોલ। તો H2SO4ના મોલ કેટલા થશે મિત્રો? 1 મોલ। જ્યારે પાણીના આપણે મોલ શોધીશું, H2O મોલ બરાબર આપેલ દળના છેદમાં મોલર દળ કેટલું થશે? 54 ગ્રામ આપેલું છે દળ, મોલર દળ કેટલું થશે? 2 + 16 = 18। તો શું મળશે તમને? 3 મોલ। તો આપેલ દ્રાવણમાં H2SO4ના મોલ કેટલા છે મિત્રો? 1 મોલ છે, જ્યારે H2Oના મોલ કેટલા છે? 3 મોલ છે। તો આપેલ દ્રાવણમાં H2O છે એ દ્રાવક તરીકે હશે, જ્યારે H2SO4 છે દ્રાવ્ય તરીકે હશે। હવે કોઈ પણ દ્રાવણની સાંદ્રતા અથવા દ્રાવણના આપેલ કદમાં પદાર્થનો જથ્થો એ આપણે જુદી જુદી રીતના દર્શાવી શકીએ છીએ, કે જેમાં દળ ટકાવારી અથવા વજનથી ટકા, મોલ અંશ, મોલારિટી અને મોલાલિટીનો સમાવેશ થાય છે, કે જેમાંથી આપણે દળ ટકાવારી વજનથી ટકા એ ઉદાહરણની મદદથી સમજવાનો પ્રયત્ન કરીશું। તો આપેલ ઉદાહરણમાં 5 ગ્રામ NaCl ને 20 ગ્રામ પાણીમાં ઉમેરી અને દ્રાવણ બનાવવામાં આવ્યું છે। તો દ્રાવ્યના 80% શોધવામાં છે। તો કઈ રીતના શોધી શકાય? તો એના માટેનું સૂત્ર આપણે યાદ રાખવું જરૂરી છે મિત્રો। 80% બરાબર શું થશે? દ્રાવ્યનું દળ ના છેદમાં દ્રાવણનું દળ। તો દ્રાવ્યનું દળ કેટલું આપેલું છે? 5 ગ્રામ। હવે દ્રાવણનું દળ, તો દ્રાવણનું દળ, દ્રાવણ એટલે શું થાય છે? દ્રાવક પ્લસ દ્રાવ્ય। તો દ્રાવક અને દ્રાવ્ય નો સરવાળો કેટલો થશે? 25 × 100। તો શું થશે? 5 × 4 = 20, 20%। તો 5 ગ્રામ NaCl ને 20 ગ્રામ પાણીમાં ઉમેરી દ્રાવણ બનાવવામાં આવે તો દ્રાવ્યના 80% કેટલા થાય છે? 20%। તો હવે આવા જે એક્ઝામ્પલ્સ છે એ NCERT અથવા કોમ્પિટિટિવ એક્ઝામમાં કઈ રીતના પૂછી શકાય, તો એના માટેનું એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ।
100 ml द्रावण में 100 ग्राम NaCl 10 ग्राम NaCl है तो द्रव्य टका शोधो। अँ आपने द्रावण दल नहीं आपेलू मित्रों, शू आपेलू है कद आपेलू है तो आपने खबर है दल टकावारी शोधवा माटे शू सूत्र है द्रव्य दल छेद में द्रावण नु दल गुणिया 100। पण अहीं आपने दल नहीं आपेलू, आपने शू आपेलू है कद आपेली है अने घनता आपेली है तो आपने खबर है कि घनता अने कद उपर थी आपने दल खूब सारी रीते शोधी शकीए छीए। घनता बराबर शू थाय छे दड़ना छेद में कद। तो आ त्रण माथी कोईपण एक वस्तु जो बीजी बे वस्तु आपेली होय तो आपणे सरल रीते शोधी शकीए छीए तो आपणने दड़ मळी जशे। दड़ बराबर शू थशे कद गुणिया घनता। तो कद केटलू आपेलू छे 100 ml, घनता केटली आपेली छे 1.2, तो शू थशे दल द्रावणनू दल थशे 120 ग्राम। तो हवे आ वेल्यू छे ए आपणे अहींया मूकीशू। द्रव्यनू दल आपणने केटलू आपेलू छे 10, द्रावणनू दल आपणे शोध्यू 120 ग्राम गुणिया 100। तो आ रीतना मित्रों आपणे द्रावण में रहेल द्रव्यनो जत्थो छे अथवा कोईपण द्रावणनी सांद्रता ए दल टकावारीनी मददथी शोधी शकीए छीए। दल टकावारी बाद हवे आपणे मोल अंश समझवानो प्रयत्न करीशुं। कई रीतना तो मोल अंश शुं छे? द्रावण ए मुख्यत्वे बे भागोमां विभाजित थाय छे, द्रावक अने द्रव्य, जे आपणे अहींया जोई शकीए छीए। तो द्रावक छे ए एक ज हशे, ज्यारे द्रव्य छे ए एक करता वधारे पण होई शके। तो मोल अंश कई रीतना दर्शावी शकाय? धारो के आपणे द्रावकने ए नी रीते दर्शावीए अने द्रव्यने बी नी रीते दर्शावीए तो शुं थशे मोल अंश? हवे तमारे ए नो मोल अंश शोधवो छे। तो कई रीतना? आ सूत्रनी मददथी शोधी शकाय ए ना मोलनी संख्या ना छेदमां द्रावणना कुल मोलनी संख्या। कई रीतना? एना मोलनी संख्याने आपणे एन ए थी बताईशुं। ज्यारे द्रावणमां कुल द्रावक अने द्रव्य एटले द्रावणना कुल मोलनी संख्या केटली थशे? एन ए प्लस एन बी। तो शुं आवशे? एकना छेदमां 4। तो एकना छेदमां 4 ए शुं बनशे? मोल अंश। एने जेटा जेटा ए नी संज्ञा थी दर्शावामां आवे छे के जे तमे अहीं जोई शको छो। हवे धारो के आपणा द्रावणमां एक करता वधारे द्रव्य छे, सपोज ए बी अने सी, तो एना मोल आपणे ए ना मोल केवी रीतना दर्शावशुं? एन ए थी। बी ना मोल एन बी थी, ज्यारे सी ना मोल एन सी थी। हवे जो आपणने ए ना मोल अंश शोधवानुं कहेવામાં આવેલ છે તો કઈ રીતના મળશે? ઝેટા એ બરાબર એન એ, એ ના મોલની સંખ્યા અને દ્રાવણના કુલ મોલની સંખ્યા, તો કઈ રીતના થશે? એન એ પ્લસ એન બી પ્લસ એન સી। તો મોલ અંશ એ ઉદાહરણની મદદથી સમજવાનો પ્રયત્ન કરીશું। તો આપણે પહેલાં શું શોધવું પડશે? મોલ, તો એન એ ઓ એચના મોલ। मोल बराबर शू थाय छे? आपेल दल ना छेद में मोलर दल बराबर शू थशे? आपेल दल केटलू छे? 40। मोलर दल केटलू थशे? 23। 16 एक 40 ना छेद में 40 एटले के 1 मोल। H2O ના મોલ બરાબર શું થશે?
54 આપેલ દળ કેટલું છે 54 ગ્રામ મોલર દળ કેટલું થશે 18 ગ્રામ તો શું થશે 3 મોલ હવે જો આપણને NaOH ના મોલ અંશ શોધવાનું કહેલ છે તો એ કઈ રીતના થશે ઝેટા ઓફ NaOH બરાબર NaOH ના મોલ ની સંખ્યા કેટલી છે 1 અને દ્રાવણના કુલ મોલની સંખ્યા કેટલી થશે 1 પ્લસ 3 1 ના છેદમાં 4 બરાબર શું થશે 0.25 તો NaOH નો મોલ અંશ કેટલો થશે 0.25 હવે જો એની જગ્યાએ આપણને H2O નો મોલ અંશ શોધવાનું કહેલો હોય તો એ શું થશે ઝેટા ઓફ H2O કેટલા મોલ છે 3 કુલ મોલ કેટલા છે 4 તો શું મળશે 0.75 તો H2O નો મોલ અંશ કેટલો થશે 0.75 તો આ ઉદાહરણની મદદથી આપણે એવું કહી શકીએ બધા જ મોલ અંશનો સરવાળો કેટલો થશે ઝેટા ઓફ NaOH પ્લસ ઝેટા ઓફ H2O ઇઝ ઇક્વલ ટુ 1 એ હંમેશા કેટલો થશે 1 થશે તો હવે આપણે બીજા એક ઉદાહરણની મદદથી સમજવાનો પ્રયત્ન કરીશું કોઈ એક દ્રાવણમાં 46% ઇથેનોલ દળ ટકાવારીથી આપેલ છે તો ઇથેનોલના મોલ અંશ શોધો તો આપણે હમણાં જ ઉપર જોયું 46% ઇથેનોલ દળ ટકાવારીથી એનો મતલબ શું થશે 46 ગ્રામ ઇથેનોલનું દ્રાવણ 100 ગ્રામ ઇથેનોલનું 100 ગ્રામ દ્રાવણ પાણીમાં બનાવેલ છે તો હવે આપણે એ બી અને સી જો તમે સીને દ્રાવણ કહો છો એને આપણે ઇથેનોલ દ્રાવ્ય તરીકે અને બીને દ્રાવક H2O તરીકે લઈએ તો આપણને બે વસ્તુ આપેલી છે 46 ગ્રામ ઇથેનોલ અને દ્રાવણ કેટલું બને છે 100 ગ્રામ તો આમાંથી આ મૂલ્ય બાદ કરતાં તમને શું મળશે બી H2O કેટલું થશે 54 ગ્રામ તો આવી રીતના આપણે દ્રાવક દ્રાવ્ય અને દ્રાવણ ત્રણેય વસ્તુના મૂલ્યો છે શોધી શકીએ એ મૂલ્ય મળ્યા બાદ આપણે શું કરીએ છીએ મોલ કેટલું થશે આપેલ દળ ના છેદમાં મોલર દળ આપેલ દળ કેટલું છે ઇથેનોલનું 46 ગ્રામ મોલર દળ કેટલું થશે ઇથેનોલ C2 24 6 16 એક મોલ અને H2O ના મોલ કેટલા થશે 54 જે આપણે અહીં શોધેલું છે મોલર દળ કેટલું થશે 18 કેટલા 3 મોલ મળશે હવે આપણને શું આપેલું કીધેલું છે C2H5 ના મોલ અંશ તો ઝેટા ઓફ C2H5 બરાબર C2H5OH ના મોલ કેટલા છે 1 ટોટલ દ્રાવણના મોલ કેટલા થશે 4 બરાબર શું થશે 0.25 મોલ અંશ જો આની જગ્યાએ આપણને H2O
ના મોલ અંશ શોધવાનું કહેલું હોય તો એ કેટલા થશે, 3/4 એટલે કે 0.75. અથવા આપણે અહીંયા જોયું એવી રીતના અહીંયા તમે C2H5OHના મોલ મૂકી દેશો તો પણ તમને એ પહેલી બાજુ જશે, એકમાંથી બાદ કરતાં તમને શું મળશે, કોઈ પણ દ્રાવક અથવા દ્રાવ્યના મોલ અંશનો સરવાળો કેટલો થાય છે, 1 થાય છે. તો કોઈ પણ બે મૂલ્ય ઉપરથી આપણે કોઈ એક ત્રીજાનું મૂલ્ય છે શોધી શકીએ છીએ. મિત્રો, દળ ટકાવારી મોલ અંશ બાદ હવે આપણે ચર્ચા કરશું મોલારિટીની. મોલારિટીને કઈ રીતના વ્યાખ્યાયિત કરી શકાય, તો 1 લિટર દ્રાવણમાં રહેલા દ્રાવ્યના મોલની સંખ્યાને મોલારિટી તરીકે ઓળખવામાં આવે છે. કઈ રીતે, ઉદાહરણની મદદથી સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી પાસે પદાર્થ NaOHનું 1 મોલર દ્રાવણ છે, તો એનો મિનિંગ શું થશે કે આપણી પાસે જે દ્રાવણ છે એમાં દ્રાવ્ય NaOHનો 1 મોલ છે. હવે મોલારિટીને વધુ સારી રીતે સમજવા માટે અથવા એના ઉદાહરણ સોલ્વ કરવા માટે એક સૂત્ર છે જે આપણે નોટ ડાઉન કરીશું. મોલારિટી બરાબર શું થશે, દ્રાવ્યના મોલના છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. અને આ જે મોલારિટી છે એને સંજ્ઞા કેપિટલ M વડે દર્શાવવામાં આવે છે. તો ઉદાહરણની મદદથી કઈ રીતના સમજી શકાય, તો અહીંયા એક આપણે ઉદાહરણ લીધેલું છે. 40 ગ્રામ NaOHને પૂરતા પાણીમાં દ્રાવ્ય કરીને 250 ml દ્રાવણ બનાવેલ છે. આ દ્રાવણની મોલારિટી શોધવાની છે, તો કઈ રીતના થશે. મોલારિટી માટેનું સૂત્ર આપણને ખબર છે મિત્રો, મોલારિટી બરાબર શું થશે, મોલારિટી M ઇઝ ઇક્વલ ટુ દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. તો કઈ રીતના થશે, દ્રવ્યના મોલ, મોલ શોધવા માટે આપણને ખબર છે મોલ બરાબર શું થશે, આપેલ દળ ના છેદમાં મોલર દળ. અને દ્રાવણનું કદ લીટરમાં આપણને કેટલું કદ આપેલું છે મિત્રો, 250 ml. એને લીટરમાં કન્વર્ટ કરવા માટે આપણે શું કરશું, એને 1000 વડે ભાગીશું. હવે આપેલું દળ કેટલું આપેલું છે આપણને, દળ અહીંયા 40 ગ્રામ, મોલર દળ NaOHનું કેટલું થશે, 23 1 16 ના છેદમાં 1/4. અહીંયા ઉપર શું આવશે, 1 ને 1/4, તો મોલારિટી કેટલી મળશે, 4 મોલર. તો આપણે એવું કહી શકીએ, 40 ગ્રામ NaOHને પૂરતા પાણીમાં દ્રાવ્ય કરીને 250 ml દ્રાવણ બનાવેલું હોય તો એ દ્રાવણની મોલારિટી કેટલી થશે, 4 મોલર. હવે આપણે બીજા એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીશું. 4.9 ગ્રામ H2SO4નું 500 cm³ દ્રાવણ છે, તો દ્રાવણની મોલારિટી શોધો. કઈ રીતના થશે, મોલારિટી માટેનું સૂત્ર આપણને ખબર છે મિત્રો, મોલારિટી M બરાબર શું થશે, દ્રાવ્યના મોલ ના છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. દ્રાવ્યના મોલ શોધવા માટે શું થશે, આપેલ દળ ના છેદમાં મોલર દળ H2SO4નું કેટલું થશે, 2+32+64. અને દ્રાવણનું કદ 500 cm³ બરાબર શું થશે, 500 ml. અને એને આપણે 1000થી ડિવાઈડ કરશું તો આપણને મળશે લીટર. તો કઈ રીતના થશે, 4.9/4 98, આ પોઈન્ટ કાઢીશું આપણે તો શું થશે, 49/980, અને એની નીચે આવશે 2. તો કઈ રીતના થશે,
એકના છેદમાં વીસ ગુણ્યા બે એકના છેદમાં દસ એટલે શું થશે 0.1 મોલર. તો જ્યારે 4.9 ગ્રામ H2SO4નું 500 સેન્ટીમીટર ક્યુબ દ્રાવણ બનાવશું તો એની મોલારિટી કેટલી મળશે મિત્રો 0.1 મોલર. તો કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પ્રશ્ન મોલારિટીના જે ઉદાહરણ છે કઈ રીતના પૂછાય છે તો એનું એક એક્ઝામ્પલ આપણે અહીંયા લીધેલું છે. 100 ml 3 મોલર દ્રાવણમાં રહેલા Na2CO3નું દળ શોધો. તો કઈ રીતના થશે એ જ મોલારિટીનું સૂત્ર આપણે વાપરીશું. એમ બરાબર શું થાય છે દ્રાવ્યના મોલ કે જેને આપણે એનથી બતાવીશું અને દ્રાવણનું કદ લીટરમાં તો અહીંયા કેટલું છે 100 ml છે લિટરમાં કન્વર્ટ કરવા માટે 1000થી ડિવાઈડ કરીશું. મોલારિટી આપણને આપેલી છે મોલ આપણે શોધવાના છે તો કઈ રીતના થશે n/1/10 એટલે શું મળશે n/3/10 એટલે 0.3 મોલ. હવે આપણને શું શોધવાનું કીધું છે મિત્રો Na2CO3નું દળ. તો મોલ ઉપરથી કઈ રીતના મળશે આપણને ખબર છે મોલ બરાબર શું થશે આપેલ દળના છેદમાં મોલર દળ. તો આપણી પાસે મોલનું મૂલ્ય છે કેટલું થશે 0.3 અને આપેલું દળ કે જે આપણે શોધવાનું છે અને મોલર દળ Na2CO3નું કેટલું થશે 46 12 48 = 0.3 આપણે જે એક્ઝામ્પલ પૂછાયો છે એ સોલ્વ કરી શકશું. આપણને શું આપેલું છે મોલારિટી આપેલી છે કદ આપેલું છે એની ઉપરથી આપણે મોલ શોધીશું અને મોલના સૂત્રનો ઉપયોગ કરીને આપણને શું મળશે Na2CO3નું દળ આ રીતના શોધી શકાય. હવે બીજું એક અગત્યનું સૂત્ર છે મિત્રો કે 1 મોલર NaOHના દ્રાવણનું કેટલું કદ 0.2 મોલર NaOH ધરાવતું દ્રાવણ બનાવવા જરૂરી થશે. તો એના માટેનું એક સૂત્ર બીજું આપણે યાદ રાખીશું M1V1 = M2V2. આ સૂત્રના ઉપયોગથી આ પણ તમે નોટ ડાઉન કરી લેજો મિત્રો. આ સૂત્રના ઉપયોગથી આપણે 3 વસ્તુ આપેલી હશે તો કોઈ એક ચોથી વસ્તુ છે એ શોધી શકીશું. કઈ રીતના શું આપેલું છે આપણને M1 = 0.2 મોલર NaOHનું સોલ્યુશન આપેલું છે. મોલર છે ત્યારે કદ કેટલું હશે 1000 ml 1 લિટર. હવે શું છે M2 = કેટલા મોલરનું સોલ્યુશન જોઈએ છે 1 મોલરનું અને V2 કે જે આપણે શોધવાનું છે. તો આ સૂત્રમાં મૂલ્ય મૂકીશું તો આપણને ખબર પડશે તો આ રીતના આ એક સૂત્રની મદદથી ખૂબ સારી રીતે આપણે કોઈ એક દ્રાવણ આપણને આપેલું છે અને એનાથી ઓછી સાંદ્રતાવાળું દ્રાવણ બનાવવું છે તો આ સૂત્રના ઉપયોગથી ખૂબ સારી રીતે બનાવી શકાય છે. તો હવે આપણે જોઈએ મોલારિટી. આગળ જે આપણે જોઈ ગયા એ હતું મોલારિટી
આ છે મોલાલિટી. તો મોલાલિટીને કઈ રીતના વ્યાખ્યાયિત કરી શકાય? તો એક કિલોગ્રામ દ્રાવકમાં રહેલા દ્રવ્યના મોલની સંખ્યાને મોલાલિટી તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. હવે જ્યારે મોલાલિટીના ઉદાહરણ હશે ત્યારે એના માટેનું સૂત્ર જે આપણે નોટ ડાઉન કરીશું, મોલાલિટી માટેની સંજ્ઞા સ્મોલ એમ છે, બરાબર શું થશે? દ્રાવ્યના મોલ, દ્રાવકનું કદ કિલોગ્રામમાં. ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. જો HClની મોલાલિટી 3 મોલર છે તો એનો મિનિંગ શું થાય મિત્રો? કે 1 કિલોગ્રામ H2Oમાં રહેલા HClના મોલ કેટલા હશે? 3 મોલ હશે. હવે જો આપણે મોલારિટી અને મોલાલિટીને તફાવતની રીતે યાદ રાખીશું તો ખૂબ સારી રીતે યાદ રહી શકે. મોલાલિટી માટેની સંજ્ઞા કઈ છે મિત્રો? સ્મોલ એમ. જ્યારે મોલારિટી માટેની સંજ્ઞા કઈ છે? કેપિટલ એમ. મોલાલિટીની વ્યાખ્યા શું છે? 1 કિલોગ્રામ દ્રાવકમાં રહેલા દ્રાવ્યના મોલ ની સંખ્યા. જ્યારે મોલારિટી બરાબર શું થતું હતું? 1 લિટર દ્રાવણમાં રહેલા દ્રવ્યના મોલ તો અહીંયા આપણે એક વસ્તુ ખાસ ધ્યાન રાખીશું. અહીંયા શું છે? મોલાલિટી માટે દ્રાવક, અહીંયા શું છે? દ્રાવણ. દ્રાવણ શેમાં લીધેલું છે? કદ લિટરમાં. અહીંયા દળ શેમાં લીધેલું છે? કેજીમાં. તો આ રીતના આપણે તફાવતની મદદથી મોલારિટી અને મોલાલિટી એ સારી રીતે યાદ રાખી શકીએ. તો ઉદાહરણની મદદથી સમજવાનો પ્રયત્ન કરીશું. મોલાલિટી પહેલું જે ઉદાહરણ છે, 20 ગ્રામ NaOHનું 100 ગ્રામ દ્રાવણ બનાવેલ છે, તો મોલાલિટી શોધો. તો કઈ રીતના થશે? અહીંયા આપણને મોલાલિટી માટેનું સૂત્ર ખબર છે. મોલાલિટી સ્મોલ એમ બરાબર શું થશે? દ્રાવ્યના મોલ ના છેદમાં દ્રાવકનું કદ કિલોગ્રામમાં. આપણને શું આપેલું છે મિત્રો? અહીંયા 20 ગ્રામ NaOH આપેલું છે, જ્યારે 100 ગ્રામ દ્રાવણ આપેલું છે. તો આપણે એક વસ્તુ અહીંયા જોઈશું, દ્રાવણ કેટલું આપેલું છે? 100 ગ્રામ. દ્રાવ્ય NaOH કેટલું આપેલું છે? 20 ગ્રામ. તો દ્રાવક કેટલું મળશે? 80 ગ્રામ. આમાંથી દ્રાવણમાંથી દ્રાવ્ય બાદ કરીશું તો આપણને શું મળશે? દ્રાવક કેટલું મળશે? 80 ગ્રામ. આપણે શેમાં જોઈએ છીએ? કિલોગ્રામમાં. તો આપણે શું કરશું? એને 1000 વડે ડિવાઈડ કરીશું. હવે દ્રાવ્યના મોલ કઈ રીતના મળશે? આપણને મોલ માટેનું સૂત્ર ખબર છે મિત્રો. કઈ રીતના થશે? આપેલ દળ કેટલું છે? 20 ગ્રામ. મોલર દળ NaOHનું કેટલું થશે? 40 ના છેદમાં શું થશે? 80 ના છેદમાં 1000. કઈ રીતના થશે? 2 ના છેદમાં 4 ગુણ્યા 10 ના છેદમાં 100 ના છેદમાં 8. ₹25 / 4 શું થશે? 6.25 મોલર. તો આ રીતના આપણે 20 ગ્રામ NaOHનું 100 ગ્રામ દ્રાવણ બનાવેલ છે તો મોલાલિટી કેટલી થશે? 6.25. બીજા એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણને શું આપેલું છે? 0.85 ગ્રામ એમોનિયા અને 100 ml દ્રાવણ આપેલું છે. તો મોલાલિટી માટેનું સૂત્ર શું છે મિત્રો? મોલાલિટી સ્મોલ એમ
बराबर शू थे द्रव्यना मोल ना छेद में द्रावकनु कद केजी में। तो अहीं आपणे बे वस्तु आपेली छे, द्रव्य केटलू आपेलू छे 0.85 ग्राम सो एम एल द्रावण आपेलू छे। हवे आपने दळ नथी आपेलू, शू आपेलू छे घनता अने कद आपेलू छे। तो घनता अने कद उपरथी आपणे कई रीतना शोधी शकीए, घनता बराबर शू थाय दळ ना छेदमां कद। तो दळ कई रीतना मळशे, घनता केटली आपेली छे द्रावणनी 1.2, कद केटलू आपेलू छे 100 ml, तो शू थशे 120 ml। तो आ शू मळशे आपणने दळ 120 ग्राम। तो हवे आपणे द्रावक कई रीतना मळशे, जेम आपणे आगळ जोयुं एवी रीतना मित्रों द्रव्यनुं दळ आपेलुं छे, द्रावक द्रावणनुं दळ आपणे शोध्युं, तेनी उपरथी शुं मळशे द्रावकनुं दळ कई रीतना मळशे, द्रावणमांथी द्रव्य बाद करी नाखीशुं, आ जे मूल्य मळशे शुं हशे 1 ग्राम द्रावकनुं दळ। अने एने आपणे केजीमां लेवा माटे शुं करशुं, 1000 થી ડિવાઈડ કરીશું। તો આ રીતના ખૂબ સારી રીતે આપણે મોલાલિટીને લગતા ઉદાહરણો છે એ પણ સોલ્વ કરી શકીએ છીએ। ફરી એકવાર જો હજી સુધી તમે લાઇક અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં ને હમણાં વિડીયો લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં। આભાર।